વેલકમ ફ્રેન્ડ્સ, જેકે મીટકમાં ફરી બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે બજેટ 24-25 વિશે, જે હાલમાં જ રજૂ કરવામાં આવેલું છે. આ બજેટ આપણા દેશનો એક ફાઇનાન્શિયલ રોડમેપ હોય છે, જેમાં વર્ષ દરમિયાન ઇન્કમ ક્યાંથી આવવાની છે, તેનો આપણે ક્યાં ખર્ચ કરવાનો છે, અને જો ઇન્કમ કરતાં ખર્ચ વધારે છે તો જે લોન મેળવવાના છે તે ક્યાંથી આવવાના છે, આ બધી જ માહિતી આ બજેટમાં રજૂ કરવામાં આવતી હોય છે. ગવર્મેન્ટ દ્વારા જે એક્સપેન્સ કરવામાં આવે છે તે બે પ્રકારના હોય છે, એક રેવન્યુ અને બીજો કેપિટલ. રેવન્યુ એક્સપેન્સમાં સરકાર જે એમ્પ્લોયને સેલેરી ચૂકવે છે, નિવૃત્ત કર્મચારીને પેન્શન ચૂકવવામાં આવતું હોય છે, અને જે વિવિધ સબસિડીની જે યોજનાઓ હોય છે, આ બધો ખર્ચ રેવન્યુ એક્સપેન્સમાં આવે છે. જ્યારે કેપિટલ એક્સપેન્ડિચરમાં રેલવેનું એક્સપેન્શન કરે છે ગવર્મેન્ટ, અથવા તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ જે ખર્ચ કરે છે, હાઈવે બનાવે છે, હોસ્પિટલો અને કોલેજો બનાવે છે, આ બધો ખર્ચ આ કેપિટલ એક્સપેન્સમાં આવે છે. જ્યારે ગવર્મેન્ટની જે ઇન્કમ હોય છે તેમાં રેવન્યુ રિસીટમાં અલગ અલગ જે ટેક્સ હોય છે, ઇન્કમ ટેક્સ, જીએસટી અને એક્સાઇઝ ડ્યુટી જેવા ટેક્સ છે. સાથે સાથે ગવર્મેન્ટના જે બધા ઇન્વેસ્ટમેન્ટ હોય છે તે બધામાંથી ઇન્ટરેસ્ટ કમાય છે, અને ગવર્મેન્ટની જે કંપનીઓ હોય છે તેમાંથી ડિવિડન્ડ મળે છે, અને આરબીઆઈ તરફથી પણ સારું એવું ડિવિડન્ડ મળતું હોય છે. અને સાથે સાથે જે પેનલ્ટીઓ લગાવે છે ગવર્મેન્ટ, આ પણ તેની રેવન્યુ રિસીટમાં આવે છે. જ્યારે કેપિટલ રિસીટમાં ગવર્મેન્ટ એક્સપેન્સને પહોંચી વળવા માટે જે લોન મેળવે છે, અથવા તો આંતરરાષ્ટ્રીય જે સંસ્થા હોય છે તેના તરફથી ગ્રાન્ટ પણ અમુક મળતી હોય છે, આ બંનેનો સમાવેશ થાય છે. આમ ઓવરઓલ જોઈએ તો ગવર્મેન્ટ જે રેવન્યુ રિસીટ છે તે 31,29,200 કરોડ છે. તેની સામે જે રેવન્યુ અને કેપિટલ એક્સપેન્સ છે તે 48,20,512 કરોડ છે. આમ ગવર્મેન્ટ જે ખર્ચ કરવાની છે તેના કરતાં તેની ઇન્કમ 17 લાખ કરોડ ઓછી છે. આથી આ જે ડેફિસિટ પડે છે તે લોન દ્વારા કવર કરવામાં આવેલું છે. અહીંયા ચોંકાવનારી વિગત એ બહાર આવી છે કે ગવર્મેન્ટ દ્વારા જે ઇન્ટરેસ્ટ પેમેન્ટ કરવામાં આવે છે, જે લગભગ 11,90,000 કરોડ છે. તમને જાણીને નવાઈ લાગશે કે ગવર્મેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ જે 11.11 લાખ કરોડ આ બજેટમાં ખર્ચવાની છે, તેના કરતાં પણ જે ઇન્ટરેસ્ટ તે ચૂકવવાનું છે તે 11.90 લાખ, એટલે કે લગભગ 1 લાખ કરોડ વધારે છે. આમ આપણા દેશની આર્થિક સ્થિતિ એવી છે કે અત્યારે આપણે વ્યાજ ચૂકવવા માટે પણ લોન લેવી પડે તેવી સ્થિતિ છે. તેનું કારણ છે આપણે ડેફિસિટ બજેટ દર વર્ષે બનાવીએ છીએ. 1951 સિવાયના તમામ બજેટ ડેફિસિટ બજેટ જ રહ્યા છે, અને 1951માં આપણે ફક્ત 71 લાખની જે સરપ્લસ છે તે આપણને જોવા મળેલી. બજેટ મુખ્યત્વે 3 પ્રકારના હોય છે. એક તો ડેફિસિટ બજેટ, જેમાં ઇન્કમ કરતાં એક્સપેન્સ વધારે હોય છે, જે આ બજેટમાં આપણને જોવા મળે છે. બીજું બેલેન્સ બજેટ, જેમાં ઇન્કમ અને એક્સપેન્સ બંને એક સરખું હોય છે. અને ત્રીજો પ્રકાર છે સરપ્લસ બજેટ, જેમાં ઇન્કમ કરતાં એક્સપેન્સ ઓછા હોય છે, જે છેલ્લા 77 વર્ષના ઇતિહાસમાં ફક્ત એક જ વખત આપણે જોવા મળેલું છે. અહીંયા એવું નથી કે ડેફિસિટ બજેટ ખરાબ વસ્તુ છે. જો ડેફિસિટ બજેટમાં જે ખર્ચ કરવામાં આવે છે તે કેપિટલ એક્સપેન્ડિચર વધારે હોય, એટલે કે નવા ઉદ્યોગો સ્થાપવા માટે, તેમાં નવું એમ્પ્લોયમેન્ટ સર્જન કરવા માટે, અથવા નવા સ્કૂલ અને કોલેજો બનાવવા માટે, હોસ્પિટલો બનાવવા માટે આનો ખર્ચ થતો હોય તો તે લાંબા ગાળે દેશ માટે ફાયદાકારક બને છે. પરંતુ શરત એક જ છે કે તેનો એફિશિયન્ટલી ઉપયોગ થતો હોય, અને તે કેટલો ઉપયોગ થાય છે તે હું ને તમે જાણીએ છીએ. પરંતુ ખેર, હવે આપણે વાત કરીએ ટેક્સ બેનિફિટની, કે ગવર્મેન્ટ દ્વારા આપણને કયા ટેક્સ બેનિફિટ આપવામાં આવેલા છે, અને તેનો ખરેખર આપણે ફાયદો થવાનો છે કે નહીં. જેમાં સૌથી મોટો બેનિફિટ સ્ટાન્ડર્ડ ડિડક્શનનો છે, જે સેલરી પર્સનને મળતો હોય છે, જે 50,000 હતો, જે નવી રેજીમમાં હવે 75,000 કરી નાખવામાં આવેલો છે. ત્યાર પછી આપણને જે ટેક્સ સ્લેબ અત્યારે જોવા મળે છે ન્યૂ રેજીમમાં, તેમાં જે 5%નો ટેક્સ સ્લેબ છે તેમાં 1 લાખની લિમિટ વધારી દીધી છે. જે તમે આમાં જોઈ શકશો કે 3 લાખ સુધી કોઈ ટેક્સ લાગતો નથી, અને 3 થી 6 ની જગ્યાએ હવે 3 થી 7માં 5% ટેક્સ લાગશે, 7 થી 10માં 10%, 10 થી 12માં 15%, 12 થી 15માં 20%, અને 15 લાખની ઉપરમાં જૂના સ્લેબની જેમ જ 30% આપણી પાસે ટેક્સ લેવામાં આવે છે. આમ ઓવરઓલ આપણે 87 એના રિબેટને ધ્યાનમાં લઈએ તો 7.75 સુધીની તમારી ઇન્કમ ટેક્સ ફ્રી છે. અને ત્યાર પછી ટેક્સ સ્લેબ થોડોક ઓછો થઈ જવાના કારણે ટેક્સ તમારો થોડો ઘટે છે, અને 17-18,000 જેવો તમને ફાયદો થવાનો છે. અહીંયા ગવર્મેન્ટ દ્વારા જે લોંગ ટર્મ કેપિટલ ગેઇનનો ટેક્સ છે તે 12.5% ફિક્સ કરી દીધેલો છે. એટલે કે ઇક્વિટી, શેર અને મ્યુચ્યુઅલ ફંડમાં જે 10% હતો તે 12.5% થઈ ગયો છે. અને અન્ય એસેટ જેમ કે પ્રોપર્ટી અને ગોલ્ડ, આ બધામાં 20% આપણે ચૂકવવાનો થતો, તે હવે આપણે ઓછો 12.5% થઈ ગયો છે. પરંતુ તેમાં આપણે ઇન્ડેક્સેશનનો જે બેનિફિટ થતો તે પાછો ખાંચી લીધો છે. આથી ટેક્સ રેટ ઘટવાના કારણે જે ફાયદો થવો જોઈએ તેના કરતાં નુકસાન વધુ છે, જેની ચર્ચા હવે આપણે આગળ કરીશું. પરંતુ જે અહીંયા લોંગ ટર્મ કેપિટલ ગેઇન લાગે છે શેર અને મ્યુચ્યુઅલ ફંડમાં, ઇક્વિટી ઓરિએન્ટેડ હોય છે, તેમાં અત્યાર સુધી 1 લાખ સુધી કોઈ ટેક્સ લાગતો નહોતો, જે અત્યારે લિમિટ વધારીને 1.25 લાખ કરી દીધેલી છે. પરંતુ ગવર્મેન્ટ દ્વારા જે નાનો એવો ટેક્સ બેનિફિટ આપીને ખૂબ મોટું ટેક્સ બર્ડન પણ વધારી દેવામાં આવેલું છે. જેમાં સૌથી મોટો બર્ડન છે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનનું, જેમાં અત્યાર સુધી જે 15%નો રેટ ચાલતો હતો તેને વધારીને 20% કરી દીધેલો છે, જે શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા બધા લોકો માટે એક પ્રકારના ફટકા સમાન છે. બીજું, લોંગ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સના બાબતમાં આપણને જે ઇન્ડેક્સેશનનો બેનિફિટ મળતો, જે પ્રોપર્ટી અથવા તો જે ડેટ એસેટ હોય છે તે બધામાં આપણને લાગુ પડે છે, તેને સંપૂર્ણ રીતે નાબૂદ કરી દેવામાં આવેલો છે.
આમ ગવર્મેન્ટ દ્વારા 20% ટેક્સની બદલે 12.5% જે ટેક્સ બેનિફિટ આપીને એક પ્રકારે સામાન્ય જનતાને લોલીપોપ આપેલું છે, કારણ કે ઇન્ડેક્સેશન બેનિફિટ પાછું ખેંચી લેવાના કારણે ખૂબ મોટું ટેક્સ બર્ડન આવવાનું છે, જેને આપણે ગણતરી દ્વારા સમજીએ જેથી તમારા મનમાં આ ખ્યાલ વધારે સ્પષ્ટ બનશે. સૌથી પહેલા આપણે બજેટ પહેલાની સ્થિતિ જોઈએ, જેમાં તમે 2001-2માં એક પ્રોપર્ટી ખરીદેલી છે જેની વેલ્યુ 10 લાખ છે, જેને તમે અત્યારે 2023-24માં 42 લાખમાં વેચો છો. તો અહીંયા તમને કોસ્ટ ઓફ ઇન્ડેક્સેશનનો બેનિફિટ મળતો હતો. કોસ્ટ ઓફ ઇન્ડેક્સેશન એવો બેનિફિટ છે કે ગવર્મેન્ટ દ્વારા દર વર્ષે CII નો એક ચાર્ટ જારી કરવામાં આવે છે અને તેને આધારે તમારો જે પ્રોપર્ટીની કોસ્ટ છે તે વધારી દેવામાં આવતી હોય છે આ કેપિટલ ગેઇન ટેક્સની ગણતરીમાં. આથી આ જે 10 લાખની પ્રોપર્ટી છે તેમાં અત્યારે 2023-24નો 348 ઇન્ડેક્સેશન છે. આથી એની અત્યારની કોસ્ટિંગ 34,80,000 થાય છે. આથી તમારું જે લોંગ ટર્મ કેપિટલ ગેઇન છે તે 42 લાખ માઇનસ 34,80 એટલે કે 7,20,000 થશે. આથી જો તમે જૂના ટેક્સ રેટ પ્રમાણે જે 20% હતો તે પ્રમાણે પણ તમારો ટેક્સ 1,44,000 થવાનો છે. પરંતુ હવે બજેટ પછી આ જ કોસ્ટિંગ અને આ જ સેલિંગ પ્રાઇસની જે આપણી પ્રોપર્ટી છે તેની ઉપર લોંગ ટર્મ કેપિટલ ગેઇન આપણે 42 માઇનસ 10 એટલે કે 32 લાખ થવાનો છે અને તેના ઉપર 12.5% આપણે ટેક્સ ચૂકવીશું તો પણ તે 4 લાખ થાય છે. આમ ગવર્મેન્ટ દ્વારા ટેક્સ રેટ ઘટાડીને પણ તમારી પાસે 3 ગણો વધારે ટેક્સ લેવા માંગે છે અને ગવર્મેન્ટ આટલેથી ઊભી નથી રહી. ઓપ્શનમાં જે STT લાગતો હોય છે જેને સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ કહેવાય છે, જે બજેટ પહેલા 0.0625 હતો જે હવે વધારીને 0.1% થઈ ગયો છે અને ફ્યુચરમાં જે ટેક્સ લાગતો હોય છે 0.0125 હતો જે વધારીને 0.02% કરી દીધેલો છે. આ તમને જોવામાં થોડોક નાનો લાગશે આંકડો, પરંતુ એમાં 160%નો વધારો કરી દીધેલો છે. એટલે કે ધારો કે તમે એક્ટિવલી F&Oમાં ટ્રેડિંગ કરો છો અને વર્ષમાં તમારો STT 1 લાખ થાય છે તો હવે તે 1,60,000 થવાનો છે. આમાં ટેક્સ બર્ડનથી સ્પષ્ટ થાય છે કે ગવર્મેન્ટની નજર હવે તમારા ઇન્વેસ્ટમેન્ટ ઉપર છે. અત્યાર સુધી તમારી ઇન્કમ ઉપર જ ગવર્મેન્ટ ટેક્સ લેતી હતી, પરંતુ હવે ધીમે ધીમે તમારા ઇન્વેસ્ટમેન્ટ ઉપર તમે જે પ્રોફિટ કમાવો છો તેનામાંથી પણ ગવર્મેન્ટને હવે હિસ્સો જોઈએ છે. કારણ કે STTની શરૂઆત તો એ રીતે થયેલી, શરૂઆતમાં જે લોંગ ટર્મ કેપિટલ ગેઇન છે તે સંપૂર્ણ એક્ઝેમ્પ્ટેડ હતો અને સાથે સાથે જે ડિવિડન્ડની ઇન્કમ છે તે પણ સંપૂર્ણ એક્ઝેમ્પ્ટેડ હતી. આથી ગવર્મેન્ટ દ્વારા એવું કહીને STT લેવામાં આવતો હતો કે LTC જે સંપૂર્ણ એક્ઝેમ્પ્ટેડ છે અને ડિવિડન્ડ એક્ઝેમ્પ્ટેડ છે, આથી અમે STT લઈએ છીએ. હવે તો STTમાં પણ સતત વધારો થઈ રહ્યો છે અને STCG અને LTCG ટેક્સમાં પણ સતત વધારો થઈ રહ્યો છે અને તેમાં પણ આ ઇન્ડેક્સેશન બેનિફિટ જે પાછો ખેંચી લીધો છે તેના કારણે રિયલ એસ્ટેટને તો ખૂબ જ ગંભીર અસર થવાની છે. કારણ કે લોકો હવે બ્લેકના વ્યવહારો વધારે કરશે, કારણ કે લોકો ટેક્સ ઓછો ભરવો પડે તે માટે સર્કલ જે ચાલતો હોય છે જેને આપણે જંત્રી પણ કહીએ છીએ તે પ્રમાણે દસ્તાવેજ કરાવશે અને તેમાં પણ જે ડેપ્રેશિએટ વેલ્યુ હોય છે જે પ્રોપર્ટી જૂની થવાના કિસ્સામાં આપણને મળતી હોય છે તે પ્રમાણે ઓછો દસ્તાવેજ કરાવશે, જેથી બ્લેક મનીને પ્રોત્સાહન મળશે જે ક્યારેય ઈચ્છનીય નથી. આમ ઓવરઓલ આવા જે ટેક્સ બર્ડન સરકાર નાખે છે તેના કારણે જે લોકોને ખરેખર ટેક્સ ભરવો છે તે એક પ્રકારે ઉદાસીન થઈ જાય છે. જેને આપણે રિયલિસ્ટિક ઉદાહરણ દ્વારા સમજીએ, ધારો કે કોઈ વ્યક્તિની સેલેરી અથવા તો જે બિઝનેસની ઇન્કમ છે તે 1,000 છે. અહીંયા 1,000ના ગુણાંકમાં ગમે તેટલી હોઈ શકે છે, આપણે ટકાવારીમાં સારું પડે તે માટે 1,000નો આંકડો લીધેલો છે. જેમાં જે ડાયરેક્ટ ટેક્સ છે જે ઇન્કમ ટેક્સ કહેવામાં આવે છે તે હાયર ટેક્સ વાળી વ્યક્તિ માટે 250-300 રૂપિયા તો લાગે જ છે. આથી હવે બચે છે તમારી પાસે 700 રૂપિયા અને તે બે જગ્યાએ જાય છે. એક તો તમે તેનું ઇન્વેસ્ટમેન્ટ કરો છો અને બીજું તેને વાપરો છો. આ 700માંથી તમે ઓછામાં ઓછું 20% ઇન્વેસ્ટમેન્ટ તો કરવાના છો અને કરવા જ જોઈએ. આથી 150 રૂપિયા તમારા ઇન્વેસ્ટમેન્ટમાં જાય છે અને બાકીનો ખર્ચ કરવા માટે બચે છે 550 રૂપિયા. હવે આ જે તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો તેમાંથી પ્રોફિટ પણ જઈ શકે છે અને લોસ પણ જઈ શકે છે, અથવા તો ડેટ ઇન્સ્ટ્રુમેન્ટમાં રોકાણ કરો છો FD અને બોન્ડ વગેરેમાં, તો તમારે જે ઇન્કમ થાય છે તેની ઉપર તો તમારે ડાયરેક્ટ તમારે જે 25-30% ટેક્સ લાગે છે તે આપી દેવાનો છે. અને જો તમે પ્રોફિટ કમાવશો તો તમારે શોર્ટ ટર્મ જે પ્રોફિટ થાય છે તેની ઉપર 20% અને લોંગ ટર્મ જે પ્રોફિટ થાય છે તેના ઉપર તમારે 12.5% સરકારને આપી દેવા પડે છે. આમ જ્યારે તમે સેલેરી કમાવશો ત્યારે તમારે ટેક્સ આપવાનો છે અને આ સેલેરીનું જ્યારે તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો અને તેમાંથી નફો કમાવશો તો તેમાંથી પણ તમારે ટેક્સ આપવાનો થાય છે. અને સાથે સાથે જ્યારે લોસ જાય છે ત્યારે સરકાર તમને કોઈ અન્ય સુરક્ષા પૂરી પાડતી નથી, પરંતુ તે ચોક્કસ ભવિષ્યનો પ્રોફિટ થોડોક ઓછો કરે છે, કારણ કે ઇન્કમ ટેક્સના કાયદા પ્રમાણે તમે 8 વર્ષ સુધી તમારો લોસ કેરી ફોરવર્ડ કરી શકો છો. આથી ભવિષ્યમાં તમારો પ્રોફિટ ઓછો કરશે, પરંતુ સરકાર દ્વારા અન્ય કોઈ રાહત આપવામાં નથી આવતી. બીજી બાજુ જે તમે 550 રૂપિયા સ્પેન્ડ કરો છો તે 3 રીતે સ્પેન્ડ થાય છે. એક તો તમારી બેઝિક નીડ જે હોય છે, તમે કરિયાણાનું બિલ ચૂકવો છો અથવા તો મોબાઈલનું રિચાર્જ કરો છો, ઇન્ટરનેટનું રિચાર્જ કરાવો છો, દૂધનું બિલ ચૂકવો છો, વીજળીનું અથવા તો ગેસ બિલ ચૂકવો છો, સાથે સાથે ઓફિસેથી ઘરે અને ઘરેથી ઓફિસ જવા માટે જે મુસાફરી કરો છો, આ બધામાં જે 5-12% અથવા તો કેટલી વખત 18% પણ ટેક્સ રેટ હોય છે. આથી ઓન એન એવરેજ 12% તમે GST ચૂકવો છો, જે ઇનડાયરેક્ટ ટેક્સની શ્રેણીમાં આવે છે. બીજું જે નોર્મલ તમારો ખર્ચો હોય છે, તમે કોઈ હોટલમાં જાઓ છો અથવા તો સિનેમા જોવા જાઓ છો અથવા તો તમે કપડાં લો છો, બૂટ લો છો, ચપ્પલ લો છો, પરફ્યુમ લો છો, આ બધામાં 18%નો નોર્મલ ટેક્સ રેટ હોય છે.
અને જ્યારે તમે લક્ઝરી પ્રોડક્ટ કોઈ ખરીદો છો, ધારો કે કાર ખરીદો છો, તો તેમાં ઓછામાં ઓછો 28% GST લેવામાં આવે છે. રોડ ટેક્સ ને આ બધું તો અલગ હોય જ છે, જે લગભગ 40% થવા આવે છે. આમ અહીંયા તમે જે ખર્ચ કરો છો તેના પર પણ ગવર્મેન્ટ 15 થી 20% ઓછામાં ઓછો ટેક્સ લે જ છે. આમ તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો તેમાં પણ ટેક્સ આપો છો, જે ખર્ચ કરો છો તેમાં પણ ટેક્સ આપો છો, અને મૂળ સેલેરીમાંથી જે ટેક્સ કપાય છે તે તો અલગ જ છે. આથી ગવર્મેન્ટ દ્વારા તમારી પાસે ઓછામાં ઓછો 40 થી 45% ટેક્સ લેવામાં આવે છે. આમ તમે જે રોજ 8 થી 10 કલાક તનતોડ મહેનત કરો છો અને એના મહિનાના અંતે સેલેરીને જોવો છો, આ 12 મહિનાની સેલેરીમાંથી 5 મહિનાની સેલેરી તમારા ગવર્મેન્ટના ટેક્સમાં ચાલી જાય છે. હવે અહીંયા ઘણા લોકોને એવું માનવું હશે કે જો સરકાર ટેક્સ જ નહીં લે તો દેશ કઈ રીતે ચાલશે, પરંતુ અહીંયા ટેક્સ લેવા સાથે કોઈ નિસ્બત નથી, પરંતુ ટેક્સનો ગવર્મેન્ટ એફિશિયન્ટ ઉપયોગ કરે છે કે નહીં તે વધારે મહત્વનું છે. કારણ કે યુરોપિયન દેશોમાં પણ 35-40% ટેક્સ લેવામાં જ આવે છે, પરંતુ ત્યાં મફત મેડિકલ સારવારો હોય છે. કોલેજોમાં જે શિક્ષણ આપવામાં આવે છે તે પણ ફ્રી ઓફ ચાર્જ હોય છે જર્મની જેવા દેશોમાં. આમ આવી અનેક સગવડો આપવામાં પણ આવતી હોય છે ટેક્સની સાથે સાથે. આથી જ હમણાં તમે એક મીમ જોયો હશે કે તમારે ટેક્સ તો લેવો છે યુકે જેવો અને સગવડતાઓ આપી છે સોમાલિયા જેવી. તેનું કારણ છે તમે જે ટેક્સનો ઉપયોગ કરો છો. જ્યારે નેતા કોઈ શહેરમાં જાય છે ત્યારે મોટા મોટા તેના હોર્ડિંગ પાછળ ખર્ચ કરો છો. મોટા મોટા નેતાઓ કે અધિકારીઓ જે રસ્તે ચાલવાના હોય તે રસ્તાને રીકાર્પેટિંગ કરો છો, પરંતુ તેની બાજુના રસ્તાઓ એકદમ બિસ્માર પડેલા હોય છે. હાઈવે ઉપર દર 30-40 કિલોમીટર તમને ટોલ નાકા જોવા મળે છે. આમ હાઈવેના નામે જે તમે ટેક્સના પૈસા ઉઘરાવો છો તે તો ટોલ ટેક્સમાંથી જ તે વસૂલ થઈ જતા હોય છે. સાથે સાથે તમે સરકારી હોસ્પિટલો, સ્કૂલો અને કોલેજો ખોલવામાં તો એટલા તમે ઉદાસીન છો અને પ્રાઇવેટ સેક્ટરને છૂટો દોર આપી દો છો. આથી જે વાલીઓ પોતાના ટેક્સના પૈસા આપીને તમને સરકારી કોલેજો અને સ્કૂલો ખોલવા માટે કહે છે અને તે જ વાલીના ગજવામાંથી તમે મોંઘી જે સ્કૂલો હોય છે પ્રાઇવેટ સેક્ટરની તે બધામાં ફી ચૂકવાવો છો. આમ આવી અનેક સમસ્યાઓ જ્યારે કોઈ ટેક્સ પેયર જોવે છે ત્યારે સરકારને ટેક્સ આપવા બાબતે ઉદાસીન બને છે. આથી ગવર્મેન્ટે જે ઇન્કમ અને એક્સપેન્સ વચ્ચે જે ખાત છે તેને ઓછી કરવા માટે ટેક્સ વધારવા કરતાં ભ્રષ્ટાચાર ઓછો કરવાની જરૂર છે. બિનજરૂરી તાઇફાઓને બંધ કરવાની જરૂર છે. સરકારોને ઉથલાઈ દેવા માટે જે ખર્ચ કરવામાં આવતો હોય છે તેમાં કરકસરની જરૂર છે. જો તમે આ વાત સાથે સહમત હો તો આ વિડીયોને લાઈક કરીને તમારા સ્વજનો અને મિત્રો વચ્ચે વધારેમાં વધારે શેર કરો, જેથી બધા જ વધારેમાં વધારે જાગૃત બને અને પોતાના દેશના બજેટને પણ જાણે કે કઈ રીતે સરકાર ખર્ચ કરે છે અને તેનો ક્યાં ઉપયોગ કરવામાં આવે છે. અને હજુ સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન પર ક્લિક આપી દેજો કે જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચે. હવે મળશું આવતા અઠવાડિયે નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી બધાને હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.